હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે લીલા ધાણાની ચટણી ગ્રીન ચટણી બનાવવાની રેસીપી શેર કરી રહી છું. તેના માટે મેં લીલા ધાણાને ધોઈને લઈ લીધા છે. એમાં આદું, મરચાં, તલ, શિંગદાણા, ખાંડ, લીંબુ, મીઠું અને જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરી અને મિક્સરમાં ક્રશ કરી લીધું છે. તો તૈયાર છે લીલા ધાણાની ચટણી.